હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ દેશી ગુજરાતી રેસિપીસ. આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી માટે સ્પેશિયલ ગોળ ચૂરમાના લાડુ. તો જો તમે પરફેક્ટ માપ સાથે બનાવશો તો પહેલી વાર બનાવતા હશો તો પણ ખૂબ જ સરસ બનશે. તો આપણે પરફેક્ટ માપ સાથે લાડુની રેસિપી શરૂ કરીશું. તો મેં અહીં લાડુ બનાવવા માટે 1 કપ ઘઉંનો કરકરો લોટ લીધો છે. તો 1 કપ ઘઉંના લોટમાંથી મીડિયમ સાઇઝના 5 લાડવા બને છે અને તેમાં 1 ટેબલસ્પૂન રવો ઉમેરીશું અને 1 ટેબલસ્પૂન બેસન ઉમેરીશું. રવો અને બેસન ઉમેરવાથી લાડવાનું ટેક્સચર ખૂબ જ સારું આવે છે. તો હવે આપણે પહેલાં બધું મિક્સ કરી લઈશું અને હવે લોટમાં હું અહીં 3 ટેબલસ્પૂન ઘીનું મોણ નાખું છું. અને જો પછી ઓછું પડે તો પાછું નાખવાનું, કેમ કે આપણે લોટને મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે. તો હવે બરાબર મિક્સ કરી લીધું છે. તો હજુ મને મોણ થોડું ઓછું લાગે છે, તો આપણે 2 ટેબલસ્પૂન ફરીથી ઘીનું મોણ નાખીશું. અને તમારે જો ઘીની જગ્યા પર તેલનું મોણ નાખવું હોય તો પણ નાખી શકો છો. તો હવે બરાબર બધું મિક્સ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો મોણ સરસ એકદમ મુઠ્ઠી પડતું થયું છે. તો હવે મેં અહીં 9 શેકું પાણી લઈ લીધું છે. પાણીને બહુ ગરમ નથી કરવાનું, 9 શેકું જ લેવાનું છે અને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. આપણે ભાખરીનો બાંધીએ એના કરતાં પણ થોડો કઠણ બાંધવાનો છે. અને આ રીતે કઠણ લોટ બાંધી દેવાનો અને હવે આપણે થોડો લોટ લઈ અને આ રીતે મુઠિયા વાળી લેવાના છે. તો આવી રીતે વાળવાના છે. તો હવે બધા મુઠિયા વળાઈ ગયા છે અને મેં અહીં ધીમી ફ્લેમ પર કડાઈમાં તેલ મૂક્યું છે અને તેલ ગરમ થાય એટલે ધીમી ફ્લેમ પર મુઠિયા તળવાના છે. જો તમે ફાસ્ટ ફ્લેમ પર તળશો તો ઉપરથી તળાઈ જશે અને અંદરથી કાચા રહી જશે. એટલે આપણે મુઠિયાને એકદમ ધીમી ફ્લેમ પર તળવાના છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે મુઠિયા તળાવવા દઈશું. ભલે વાર લાગે પણ શાંતિથી ધીમી ફ્લેમ પર જ તળાવવા દેવાના છે. તો તમે જોઈ શકો છો મુઠિયા એકદમ સરસ તળાઈ ગયા છે. તો હવે તેને વાસણમાં કાઢી અને આ રીતે થોડા ઠંડા થાય એટલે આ રીતે હાથથી ભૂકો કરી નાખો. અને ભૂકો થોડો ઠંડો થાય એટલે આપણે મિક્સર જારમાં લઈ અને મિક્સરને ચાલુ બંધ કરી અને પીસી લેવાનું છે. અને પીસાઈ જાય એટલે આ રીતે ચાળણી વડે ચાળી લેશું અને ચડાતા જે ટુકડા વધે તેને ફરી મિક્સર જારમાં લઈને પીસી લેશું અને તેમાં મિક્સ કરી દેશું. તો લાડવા માટેનું ચૂરમું રેડી થઈ ગયું છે. તો હવે આપણે ચૂરમામાં 2 એલચીનો પાવડર નાખીશું, થોડો જાયફળનો પાવડર, લાલ દ્રાક્ષ, બદામ કાપીને નાખીશું અને કાજુ ટુકડા કરીને નાખી દઈશું. તો ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારી રીતે ઓછું વધતું કરી શકો છો. મેં અહીં 1/3 કપ ઘી લીધું છે અને અડધો કપ ગોળ લીધો છે. બંને મિક્સ કરી અને ધીમી ફ્લેમ પર ગોળ ઓગળે ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. તો આપણે ગોળનો પાયો નથી કરવાનો, ફક્ત ગોળ પીગળે ત્યાં સુધી જ ગેસ પર રાખવાનું છે ધીમી ફ્લેમ પર.
તો હવે ગોળ ઓગળી ગયો છે. તો હવે ઘી અને ગોળવાળા મિશ્રણને આપણે ચૂરમામાં ઉમેરી દઈશું અને ચમચા વડે આ રીતે મિક્સ કરી લેશું અને થોડું ઠંડુ પડે એટલે પછી હાથથી બરાબર મિક્સ કરી લેવું. અને ચૂરમું થોડું થોડું ગરમ હોય ત્યાં જ આપણે લાડવા વાળી લેવાના છે. તો આ રીતે થોડું ચૂરમું હાથમાં લઈ અને આવી રીતે લાડવા વાળવા. તો આપણો લાડવો સરસ વળાઈ ગયો છે અને હવે આપણે તેને ખસખસથી કોટ કરી લઈશું. તો લાડવામાં આપણે ગોળનો ઉપયોગ કર્યો છે, તેથી હેલ્થ માટે પણ ખૂબ જ સારા છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પણ ક્લિક કરજો, જેથી તમને મારા નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.